भारत और पाकिस्तान वच्चे दुनिया नो सौथी मोटा क्रिकेट स्टेडियम में अहमदाबाद ना नरेंद्र मोदी स्टेडियम में महामुकाबलो दुनिया नो सौथी रोचक मुकाबलो थवा जई रह्यो छे। तारीख छे 14 ऑक्टोबर पण तेनी साथे साथे नवरात्रि नो त्यौहार पण आवी रह्यो छे ने तेना कारणे उजवणी नो डबल फीवर जोवा मळी रह्यो छे। अने जे रीते युद्धनी तैयारी करवामां आवे बस एज रीते बन्ने देशोए मुकाबलो जीतवानी तैयारी शुरू करी दीधी छे। क्रिकेट रसिकोमां पण आ महामुकाबलाने लई आतुरता उत्सुकता चरम पर छे अने सामान्य प्रेक्षकोनी साथे साथे मोटी मोटी हस्ती सेलिब्रिटीज़ सितारा पण मैच जोवा पधारी रह्या छे। स्वाभाविक छे अमदावादमां सुरक्षा जड़बे सलाख होवानी। अमदावाद में क्रिकेट वर्ल्ड कप नो महामुकाबलो 14 ऑक्टोबरे भारत अने पाकिस्तान वच्चे जंग। नवरात्रि अने क्रिकेट मैच ने लईने डबल फीवर। भारत अने पाकिस्तान वच्चे क्रिकेट वर्ल्ड कप नो महामुकाबलो अमदावाद में थवानो छे। भारत अने पाकिस्तान नी टीम अमदावाद पण पहोंची चुकी छे, परंतु राह जोवाई रही छे तो 14 ऑक्टोबरनी, कारण के 14 ऑक्टोबरना रोज बन्ने टीम क्रिकेटना मैदान पर टकराशे, जेने सौ कोई आतुरताथी राह जोई रह्या छे। मैचने लई अमदावादमां पण तड़ामार तैयारीओ जोवा मळी रही छे। गुजरात माटे तो मौको खास छे, कारण के भारत अने पाकिस्तान वच्चे महामुकाबलो पण छे अने साथे नवरात्रिनो तहेवार। કેટલાક ખેલૈયાઓએ ભારત અને પાકિસ્તાનની મેચ પર ટેટુ પણ બનાવ્યા છે। અવનવા ટેટુ બનાવવાનો ક્રેઝ નવરાત્રી હોય કે પછી ક્રિકેટ હોય એમાં જોવા મળતો હોય છે, અને આ વખતે તો ભારત અને પાકિસ્તાનની નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ યોજાઈ રહી છે, સાથે જ નવરાત્રી છે એટલે કે અલગ અલગ થીમ પર ક્રિકેટ રસિકોની સાથે ખેલૈયાઓ પણ ટેટુ છે તે ચિત્રાવી રહ્યા છે। ત્યારે આજે ફરી ટીવી તૂટશે તેવા એક સ્લોગન સાથે અવનવા ટેટુઝ બનાવવામાં આવી રહ્યા છે। ખાલી ગરબાના ખેલૈયાઓમાં ટેટુનો ક્રેઝ છે તેવું નથી, ટેટુ દોરાવવામાં ક્રિકેટ રસિકો પણ ક્યાંય પાછા નથી। ક્રિકેટ રસિકો પણ પોતાના મનગમતા ખેલાડીઓના ટેટુ દોરાવી રહ્યા છે, જો કહી રહ્યા છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ જોવાનું દરેક ફેનનું સ્વપ્ન હોય છે। એક ક્રિકેટ ફેન છે કે જે પોતાના મનગમતા ક્રિકેટર્સના ટેટૂઝ કરાવેલા છે, વિરાટ કોહલી છે, સચિન તેંડુલકર છે, અલગ અલગ ટેટૂઝ જે છે તે કરાવવામાં આવ્યા છે। સાથે જ કેટલાક લોકો છે કે જે કોહલીને જોવા માટે અહીં આવી પહોંચ્યા છે, તેમની પાસે પોસ્ટર્સ છે, એટલે કે ક્રિકેટને લઈને દરેકે દરેક વ્યક્તિની અંદર અનોખો ઉત્સાહ છે। क्या कहेंगे, मतलब इंडिया पाकिस्तान के मैच देखना तो हर कोई का सपना होता है, और उसी में से मैं एक हूँ। और मेरा जो है जो 50-50 वर्ल्ड कप है मेरे पहली बार है, और पहली बार और मैं इंडिया पाकिस्तान के मैच देखूँ। આ સાથે ભારત પાકિસ્તાનના મહામુકાબલાના કારણે સ્ટેડિયમની આસપાસ ભારતીય ક્રિકેટ ટીમની ટી શર્ટ અને કેપનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે। ભારતીય ટીમની ટી શર્ટની બજારની અંદર ભારે માંગ જોવા મળી રહી છે, સ્ટેડિયમની બહાર વેચાતી ટી શર્ટોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે। માત્ર અમદાવાદ શહેરની અંદર જ 7000થી વધુ ટી શર્ટનું વેચાણ થઈ ચૂક્યું છે, જેની કિંમત 250થી લઈને 500 રૂપિયા સુધી જોવા મળી રહી છે। માત્ર ટી શર્ટ જ નહીં, પરંતુ તેની સાથે કેપ હોય, નેશનલ ફ્લેગ હોય, તમામ વસ્તુઓની ધૂમ વેચાણ જે છે તે થઈ રહ્યું છે। મહત્વનું છે કે આ મહામુકાબલાની ટિકિટ લેવા પણ પ્રેક્ષકોમાં મુકાબલો થઈ રહ્યો છે। ભારત અને પાકિસ્તાન વચ્ચેની હાઈ વોલ્ટેજ મેચ જોવા માટે પ્રેક્ષકો મોટી રકમ ચૂકવી રહ્યા છે। આખું સ્ટેડિયમ પહેલા જ બુક થઈ રહ્યું છે, જેના કારણે કેટલાક ક્રિકેટ રસિકો નિરાશ પણ થયા છે। ઓફલાઈન રહેગા તો અચ્છા હો જાતા થા, તુમકો ક્રિકેટ દેખને ઓર સ્ટેડિયમ મેં બેઠ કે મેચ કા મજા લેતે થે, મગર ક્યા આયે નહીં, હમકો ટિકિટ નહીં મિલા, હમ કર્ણાટક સે આયે થે, 1200 કિલોમીટર જર્ની કરકે આયે થે ઇધર, પર ટિકિટ મિલને કા બોલ કે એક આશા રખ લેકે આયે થે। ये मैच में तो विराट कोहली भाई इंशाल्लाह वो मैन ऑफ द मैच रहेंगे और इंडिया जीतेगी। टिकट तो नहीं मिला है, अब क्या करेंगे? टिकट तो नहीं मिला, इतना बड़ा वर्ल्ड कप का वो भी मैच इंडिया पाकिस्तान का, हम उस एक खुशी से आए थे कि ऑफलाइन टिकट मिलेगा, लेकिन हमको मिला नहीं, यही गम है। परंतु तेमने भारत ने सपोर्ट करवानो जोश ओछो थयो नथी। आवाज एक चाचा शिकागो पण मैच जोवा माटे अमदावाद आवी पहोंच्या। जीतेगा भाई जीतेगा, इंडिया जीतेगा, તેઓ મૂળ પાકિસ્તાનના છે અને તેમના ધર્મપત્ની ભારતના છે, અને તેઓ હાલ શિકાગોમાં રહે છે, પણ તે સપોર્ટ ભારતને કરે છે। આપને યે જો નયા કુર્તા બનવા હૈ ઉસ પે ક્યા લિખા હૈ ઓર ઇસકા રીઝન ક્યા હૈ યે લિખને કા?
बीवी इंडिया हैदराबाद थी है, जितते में गंदा बहती है उतने ही मेरी बीवी है, पैसे बीवी से ही लेना पड़ता है। वो बोलती है फिर हाल हो गए, फिर पैसे बर्बाद होंगे। मैं चुप होता था। मतलब कल अगर पाकिस्तान जीत गया तो आप खुश हो गए, और इंडिया जीत गया तो क्या होगा? फिर भी मैं हैप्पी हूँ, बीवी हैप्पी है तो मैं, बीवी तो बच्चा हुआ तो मियाँ हैप्पी नहीं होता है? कैसी बात कर रहे, बीवी बीवी होती है। आ मुकाबलो जुवा सेलिब्रिटीज दी पण पड़ापड़ी थवानी छे। कया सेलिब्रिटीज आ महा मुकाबलो जुवा आवाना छे तेनी वात करिए तो दिग्गज अभिनेता अमिताभ बच्चन स्टेडियम मां हाजर रहेशे। सुपरस्टार रजनीकांत मैच जुवा अमदावाद आवशे। दिग्गज क्रिकेटर सचिन तेंदुलकर स्टेडियम मां मैच जोशे। अरिजीत सिंह ना सूरे झूमी उठशे स्टेडियम। आ साथे माहिती मळी छे कि केंद्रीय गृहमंत्री अमित शाह पण भारत अने पाकिस्तान वच्चे थनारा आ महा मुकाबलाना साक्षी बनशे। भारत अने पाकिस्तान वच्चेना मुकाबला हमेशाथी रसप्रद रह्या छे અને આ મુકાબલો પણ રસપ્રદ રહે તેવી સૌ કોઈને આશા છે, પરંતુ ઇતિહાસ છે કે ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા વર્લ્ડ કપના મુકાબલાઓમાં ભારતનો હાથ હંમેશાથી ઉપર રહ્યો છે। કેટલી વાર જંગ જામી છે અને તેનું પરિણામ શું રહ્યું છે તેના પર નજર કરીએ તો વર્લ્ડ કપ માટે 7 વન ડે મુકાબલા થયા હતા, જેમાં 7-7 ભારત જીત્યું છે, જ્યારે T20ની 7 મેચમાંથી ભારતે 5 અને પાકિસ્તાને 1 મેચ જીતી છે। કુલ 14 મેચમાંથી ભારતે 12 મેચો જીતી છે। પાકિસ્તાની ટીમના કેપ્ટન બાબર આઝમ કહી રહ્યા છે કે આ મેચમાં અમે રેકોર્ડ તોડીશું, જ્યારે ભારતીય ટીમના કેપ્ટન વાર પર પલટવાર કરતા કહી રહ્યા છે કે અમે નવા રેકોર્ડ બનાવીશું। એસે રેકોર્ડ્સ બનતે હૈ ટૂટને કે લિયે ઓર કોશિશ કરતે હૈ કે ઉસકો બ્રેક કિયા જાય। ઇન્શાઅલ્લાહ કોશિશ કરેંગે કલ અચ્છી પરફોર્મન્સ દે ઓન ધ ડે। આપકો હર દિન અચ્છા ક્રિકેટ ખેલના જરૂરી હૈ તો હમારે લિયે એઝ અ ટીમ યે બહોત જરૂરી હૈ કે હમ जो अभी मैंने बात किया, जो चीज़ हो चुकी है उसके बारे में ज़्यादा ध्यान ना दिया जाए। जस्ट अबाउट हैंडलिंग द प्रेशर, डिक्टेटिंग टर्म्स ऑन योर ओन वे, ऑल दिस थिंग्स मैटर। तो आई थिंक हमारे लिए ये चीज़ ज़्यादा जरूरी है कि हम गेम के अंदर कैसे जा रहे हैं। महा मुकाबला माटे खिलाड़ियों तैयार छे अने अहमदाबाद नू नरेंद्र मोदी स्टेडियम पण तैयार छे। आ साथे स्थानिक प्रशासन पण तमाम तैयारियों ने आखरी ओप आपी रह्यु छे। અમદાવાદમાં યોજાનારી આ મહા ઇવેન્ટને લઈને સુરક્ષા વ્યવસ્થા પણ લોખંડી જોવા મળી રહી છે, ત્યારે મહામુકાબલામાં કોણ કોને માત આપે છે તે જોવું રહ્યું। ભારત પાકિસ્તાન વચ્ચેના મહામુકાબલામાં ભારતનો હંમેશાથી હાથ ઉપર રહ્યો છે, ત્યારે ભારત ફરી તેનું પુનરાવર્તન કરવા થનગની રહ્યું છે। બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ। અને હવે વાત નવલા નોરતાની, મા આદ્ય શક્તિની આરાધનાના પર્વની। આમ તો આ પર્વની ઉજવણી ભારત વર્ષમાં કરવામાં આવે છે, પણ ગુજરાતમાં કંઈક અનોખી રીતે જ કરવામાં આવે છે। ગરબાની પરંપરા ધામધૂમથી ઉજવવામાં આવે છે। વર્ષોથી ચાલી આવતી આ પરંપરા છે, થોડો ફેરફાર થયો છે, પણ આ વખતની નવરાત્રી અલગ છે, કારણ કે કોરોના બાદ આ નવરાત્રીમાં નવા નિયમો જોવા મળી રહ્યા છે। અને હા, જે જૂની અત્યારે એ જ રઢણ જોવા મળી રહી છે, એ છે પાસ માટેની પડાપડી। નવલી નવરાત્રીની તડામાર તૈયારી, અત્યારથી જ થનગનતા ખેલૈયાઓના પગ, નવા નિયમોના ખચવાટ વચ્ચે પર્વની ઉત્સુકતા। ગુજરાતનો સૌથી મોટો અને લાંબો તહેવાર એટલે નવરાત્રી। ગુજરાતમાં તેની ઉજવણી પણ એટલી જ ખાસ રીતે થાય છે। 9 દિવસ માની આરાધના સાથે ગરબા ઝૂમવાની પરંપરા પણ વર્ષોથી ચાલતી આવી છે। નવરાત્રી પહેલાં રાજ્યમાં ગરબા ક્લાસીસો પણ શરૂ થઈ જાય છે, જ્યાં ગરબાના અવનવા સ્ટેપ શીખવવામાં આવે છે, અવનવા ગરબા શીખવવામાં આવે છે। નવરાત્રીના પર્વને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તેવામાં નવરાત્રી પહેલા પ્રી નવરાત્રીની ધૂમ પણ જોવા મળી રહી છે। પાર્ટી પ્લોટો અને ક્લબોમાં પ્રી નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે, જ્યાં ખેલૈયાઓ અત્યારથી જ ઝૂમી રહ્યા છે। પરંતુ આ બધા વચ્ચે આ વખતની નવરાત્રી થોડી અલગ બની છે, કેમ કે આ વખતની નવરાત્રીમાં કેટલાક વિઘ્નો આવી ચઢ્યા છે અને સાથે કેટલાક નવા નિયમો ચર્ચાના એરણે છે। આથી 2 વર્ષ પહેલા નવરાત્રીના પર્વને કોરોનાનું ગ્રહણ લાગ્યું હતું, પરંતુ ખુલ્લા મને ઉત્સવને મનાવતા પર્વમાં વિઘ્ન અને નિયમોએ ખચવાટ પેદા કર્યો છે। કયા કયા વિઘ્નો નવરાત્રી સામે છે તેની વાત કરીએ તો પહેલું વિઘ્ન છે નવરાત્રી પર આવેલ વરસાદનું, જ્યારે બીજું વિઘ્ન છે નવા નિયમોનું, અને ત્રીજું વિઘ્ન છે નવરાત્રીના પાસ અને વિવાદનું। સૌથી પહેલાં વાત કરીએ વરસાદી વિઘ્નની, તો હવામાન વિભાગે આગાહી કરી છે કે શરૂઆતી નોરતામાં વરસાદ વિલન બની ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે। હવામાનની આગાહી છે કે આગામી 15-16 ઓક્ટોબરે રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ હો રહા હૈ, ઉસકે કારણ સે 15 તારીખ ઓર 16 તારીખ મે
एक हर डिस्ट्रिक्ट में जैसे बनासकांठा और साबरकांठा में ड्रिजलिंग जैसे बारिश हो सकता है, ज़्यादा से ज़्यादा मोस्टली क्लाउडी स्काई हो सकता है, कल से क्लाउड बन सकता है लेकिन कल बारिश होने का संभावना ज़्यादा नहीं है। अहमदाबाद में मोस्टली बारिश होने का ज़्यादा संभावना नहीं है, क्लाउडी स्काई रह सकता है मोस्टली, जो कल के लिए जो फोरकास्ट कल के लिए बारिश होने का ज़्यादा संभावना है। આ સાથે નવરાત્રી માટે ચર્ચામાં આવેલ કેટલાક નિયમો પણ વિઘ્ન જેવા લાગી રહ્યા છે, તેમાં છે ગરબાના પ્રવેશ માટે ચર્ચામાં આવેલા વિશેષ નિયમો। કેટલાક આયોજકો અને હિન્દુ સંગઠનો માંગ કરી રહ્યા છે કે નવરાત્રીમાં તિલક લગાવ્યા બાદ જ પ્રવેશ આપવામાં આવે, સાથે ગરબા સ્થળમાં પ્રવેશ દરમિયાન ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે, તો કેટલાકે તો ત્યાં સુધી માંગ કરી કે પ્રવેશ માટે આધાર કાર્ડની તપાસ કરવામાં આવે। નવા નિયમોને લઈને રીતસરની હોડ જામી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ નવા નિયમો સાથે એક વિવાદે પણ ખાસી ચર્ચા જગાવી છે। આ વિવાદ છે ગરબાના આયોજનમાં અન્ય ધર્મના લોકોને કામ ન સોંપવાનો વિવાદ। વડોદરાથી આ વિવાદની શરૂઆત થઈ છે, જે વડોદરાના સૌથી પ્રખ્યાત લક્ષ્મીવિલાસ પેલેસના ગરબા આયોજનનું કામ એક મુંબઈની ઇવેન્ટ એજન્સીને સોંપાયું, જેનો વિરોધ કરવામાં આવ્યો હતો। ત્યારબાદ આ વિવાદ અન્ય શહેરો સુધી પહોંચ્યો। આ સાથે લક્ષ્મીવિલાસમાં બીજો એક વિવાદ શરૂ થયો, જે આયોજકે હેરિટેજ ગરબામાં 14 વર્ષથી ઓછી વયના ખેલૈયાઓ પર પ્રતિબંધ મૂક્યો। આયોજકોનું કહેવું છે કે ખેલૈયાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી આ પ્રતિબંધ મુકાયો છે। 14 વર્ષથી ઓછી ઉંમરનાનું રજીસ્ટ્રેશન હશે તો તેને પાસના પૈસા રિફંડ આપવામાં આવશે। નવરાત્રીને લઈને ભલે ગમે તેટલા નિયમો બને અને વિવાદ થાય, પરંતુ ખેલૈયાઓમાં ઉત્સાહ અને થનગનાટ ખૂટે તેમ નથી। ગરબાની ઉત્સુકતા સાથે તેના પાસ માટે પણ અત્યારથી જ પડાપડી થઈ રહી છે। વડોદરામાં તો ગરબા પ્રેમી યુવાનો ધૂમધકતા તાપમાં પણ પાસ ખરીદવા લાંબી કતારોમાં ઉભા જોવા મળી રહ્યા છે। સંસ્કારી નગરી વડોદરાના ગરબા વિશ્વવિખ્યાત છે, એ પછી વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ હોય કે પછી લક્ષ્મીવિલાસ પેલેસના હેરિટેજ ગરબા, વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના જે ગરબા છે ત્યાં જ્યાંથી શરૂ થયા ત્યાંથી જ ભીડ હોય છે અને આ વર્ષે પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે। જોકે હાલ અહીંયા ધોમધમ તો તાપ અહીંયા જોવા મળી રહ્યો છે, ખૂબ જ તાપ છે, ગરમી છે, તેમ છતાં પણ જે ખેલૈયાઓ છે તેઓમાં ક્યાંક ઉત્સાહ છે અને પાસ મેળવવા માટે યુવાનો હજુ પણ અહીંયા કતારબદ્ધ જોવા મળી રહ્યા છે। સૌથી મહત્વની વાત છે કે જે ઓનલાઈન રજીસ્ટ્રેશન છે તે ફૂલ થઈ ગયું છે। ભાવ છે જેન્ટ્સ માટે જનરલમાં 2500 રૂપિયા અને લેડીઝ માટે 300 રૂપિયા 20 લોકોના પાસ લેવાના છે। કેટલા વાગ્યા આવ્યા છે? 11 વાગ્યા કેવો ઉત્સાહ છે, કારણ કે દર વર્ષે તો ગરબા હતા જ, કોરોના આવ્યો હતો, પરંતુ હવે ક્યાંક હવે છૂટી ગરબા છે? ઉત્સાહ તો છે, ડિજિટલ પેમેન્ટ જ નથી, કેશ જ ખાલી, એટલે તકલીફ પડી રહી છે। કેમેરા પર્સન નિકેશ વડાણ સાથે કુણાલ શર્મા, સંદેશ ન્યૂઝ, સુરતા। પરંતુ કેટલીક જગ્યા પર પાસ માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ખેલૈયાઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે। વડોદરાના લક્ષ્મીવિલાસ પેલેસના ગરબાના પાસ લેવા કતારો લાગી છે, પરંતુ યોગ્ય વ્યવસ્થા ન હોવાથી લોકો રોષે ભરાયા। હું 9 વાગ્યાને આવી છું। ખેલૈયાઓને ખૂબ જ તકલીફ પડે છે, ભર તડકામાં પાસ માટે છે, અહીંયા શું પરિસ્થિતિ છે અત્યારે? હવે ટાઈમિંગ ચેન્જ કરવાનો હોય તો અગાઉથી કહેવાનું હોય ને, અને 3 દિવસથી પાછી જઈ રહી છું હું બી, અને બોર્ડ મારો અગાઉથી કાં તો ઓનલાઈન આપી દો, આટલું બધું એ કરવું હોય તો આવીને બી બધા જોઈને આવીને અમે કેટલા વાગ્યાના આવ્યા? 7 વાગ્યાના આયેલા છે, અહીંયા આવે છે લોકો અને અમને થોડુંક અમે કંઈ બોલીએ છીએ એટલે બધા ભાગી જાય છે। તમે બધા નવરા છે, તમે તમારું કામ જોઈને બોલ્યા એટલે ભાગી ગયા છો, તો આ બધા નવરા છે, એમને કંઈ કામ ધંધો જ નથી, એવું કહે છે, પેજ પર મૂક્યું છે, તો પેજ પર બધા ઓનલાઈન 24 24 જોતા હોય ફોન। તમે કેટલા વાગે? 7 વાગ્યાનો આવ્યો છું, કોઈ જ નતું, ત્યારનું કે 10 વાગે અહીં આવી જશે, 11 વાગે ચાલુ થશે, હવે કહે છે કે 12 વાગે, કોઈ સાચો જવાબ નથી આવ્યું, પૈસા ખર્ચીને એનો મતલબ શું છે અમારો? 9 વાગ્યાની આવી છું, પણ અહીંયા કોઈ કાઉન્ટર પર છે જ નહીં, કોઈ જવાબ આપવા રાજી નથી, અને કોઈ વ્યવસ્થિત આમ રિપ્લાય આપે એવું હોય ને વ્યક્તિ, એવું રાખવું જોઈએ અહીંયા કે ખબર પડે લોકોને કે કેટલા વાગે આવવાનું, કયો ટાઈમ છે, પણ આ લોકો કશું કહેતા નથી કે કોઈ જવાબદારી સમજતા જ નથી, લેડીઝને કેટલું બધું કામ મૂકીને આવવું પડે છે। જે લોકોએ રાત્રે મિડનાઇટ 12 વાગે એ લોકોના પેજ પર જે નાખ્યું છે, હવે અહીંયા આવતા પહેલાં કોઈ માણસ સવારે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય જે પણ હોય એ લોકો પાસે ટાઈમ નથી હોતો કે એ લોકો ઇન્સ્ટાગ્રામ ચેક કરીને આવે, અગર એ લોકોએ ચેન્જ કર્યું તો એ લોકોએ અડધી રાત્રે જેવું ઇન્સ્ટા પર નાખ્યું એવું બહાર પણ બોર્ડ લગાવે। પણ પહેલાં કીધું એમ જ, ભલે ગમે તેટલા નિયમો બને, વિવાદ થાય, પણ ખેલૈયાઓમાં પર્વનો ઉત્સાહ ઓસરે તેમ નથી। પાર્ટી પ્લોટથી માંડીને શેરીઓમાં નવરાત્રીને લઈને તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે, અને ખેલૈયાઓના પગ અત્યારથી જ થનગની રહ્યા છે। ખેલૈયા બસ રાહ જોઈ રહ્યા છે તો નવરાત્રીની, જ્યારે તેઓ મન મૂકીને ઝૂમી શકે, મન મૂકીને ગરબા રમી શકે। બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ।